રાજ્યના 50,000થી વધુ પોલીસ જવાનોને અપાશે સીપીઆરની ટ્રેનિંગ. ગુજરાતના પોલીસ વિકાસ સહાય કહ્યું કે કોઈ પણ ઘટના કે દુર્ઘટના સમયે સૌથી પહેલા પોલીસ સ્થળ ઉપર પહોંચે છે ત્યારે પોલીસ કર્મીઓને સીપીઆર ટ્રેનિંગ ઉપયોગી નીવડશે. ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય છોટાઉદેપુર ખાતે વડોદરા રેન્જની ક્રાઇમ કોન્ફરન્સ માટે આવ્યા, જ્યાં પોલીસ કર્મીઓને સીપીઆર ટ્રેનિંગ આપવા બાબતે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે નિવેદન આપ્યું છે. રાજ્યમાં હાર્ટ એટેકના વધતા બનાવો વચ્ચે પોલીસ કર્મીઓને સીપીઆરની ટ્રેનિંગ સમાચાર મહત્વના છે. રાજ્યના દરેક જિલ્લામાં 50,000થી વધુ પોલીસ કર્મીઓને ટ્રેનિંગ આપવાનું આયોજન કરાયું છે. રાજ્ય પોલીસ વડા મુજબ કોઈ પણ ઘટના ઘટે કે દુર્ઘટનામાં સૌથી પહેલા પોલીસ પહોંચે છે તેવામાં ટ્રેનિંગ ખૂબ ઉપયોગી નીવડશે. છોટાઉદેપુર ખાતે ક્રાઇમ કોન્ફરન્સમાં આવેલ રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે બેડમિન્ટન કોર્ટનું લોકાર્પણ કર્યું, તેમજ છોટાઉદેપુર, વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ કર્મીઓએ સન્માનપત્ર પણ વિકાસના સહાયના હસ્તે એનાયત કરાયા. સાથે સાથે ડીજે અને ચાર જિલ્લાના એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો. બ્યુરો રિપોર્ટ, રેહાન પટેલ, છોટાઉદેપુર. આજરોજ છોટાઉદેપુરમાં બરોડા રેન્જની અલગ અલગ જે જિલ્લાઓ છે જેમાં છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને બરોડા ગ્રામ્ય એ ચારે ચાર જિલ્લાઓની અને રેન્જની એક ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવી હતી અને એ ક્રાઇમ કોન્ફરન્સમાં ચારે ચાર જિલ્લાઓમાં ક્રાઇમને લગતા જે પ્રશ્નો છે, કાયદા અને વ્યવસ્થા લગતા જે પ્રશ્નો છે અને આપણા જે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે એ લોકોને વેલફેર લગતી જે પ્રશ્નો છે તે અંગે ખૂબ ઊંડાણથી ચર્ચા કરવામાં આવી અને બરોડા રેન્જના વડા મારફતે એક આખી જે પિક્ચર છે બરોડા રેન્જની તે અંગેની એક ખૂબ સરસ પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું અને મને જોઈને ખૂબ આનંદ થઈ છે કે બરોડા રેન્જના દરેક જિલ્લાઓમાં ક્રાઇમની દૃષ્ટિએ અને લોન ઓર્ડરની દૃષ્ટિએ ખૂબ સારી કામગીરી થઈ રહી છે અને ખાસ કરીને આ જે ચારે ચાર જિલ્લાઓ છે એના જે ગ્રામ્ય વિસ્તારો છે એ ગ્રામ્ય વિસ્તારોમાં પણ પરિણામલક્ષી પોલીસિંગ થાય એના માટે જે પોલીસ સ્ટેશનના અધિકારીઓ કર્મચારીઓ છે એની સાથે સાથે જે આઉટપોસ્ટના કર્મચારીઓને અધિકારીઓ છે એ લોકોની પણ કામ કરવાની જે પદ્ધતિ છે એની પણ એક વિશ્લેષણ કરવામાં આવ્યું અને પ્રોપર્ટી ઓફેન્સીસ, બોડી ઓફેન્સીસ, અલગ અલગ પ્રકારના જે ઓફેન્સીસ બને છે એને અટકાવવા માટે જે પ્રયત્નો બરોડા રેન્જમાં થઈ રહી છે તે અંગેની એક ચર્ચા કરવામાં આવી અને આ મુલાકાત દરમિયાન છોટાઉદેપુર પોલીસ હેડક્વાર્ટરમાં એક બેડમિન્ટન કોર્ટનું ઉદ્ઘાટન કરવાની પણ મને એક તક મળશે અને એના માટે જ ખાસ આજે બરોડા રેન્જની છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત લેવામાં આવી હતી. એટલે આપણે જાણીએ છીએ કે કોઈ પણ નાના મોટા બનાવ બની જાય તો મોટાભાગે પોલીસ અધિકારીઓ અથવા કર્મચારીઓ એ લોકો ફર્સ્ટ રિસ્પોન્ડર્સ તરીકે ત્યાં પહોંચી જાય છે. એ કોઈ ટ્રાફિક એક્સિડન્ટની વાત હોય કે કોઈ મારામારી થઈ ગયો હોય કે કોઈ મેડિકલ ઇમરજન્સી હોય તો જ્યારે ફર્સ્ટ રિસ્પોન્ડર તરીકે પોલીસની એક ઇમેજ છે તો આ પ્રકારની ઇમેજને વળગી રહેવા માટે પોલીસને અલગ અલગ પ્રકારની તાલીમ જે આપણે આપીએ છીએ એમાં એક સીપીઆરની